નમસ્કાર, વિવાદમાં સંવાદ મહા પ્લેટફોર્મ એટલે બિગ ડિબેટ. સ્વાગત છે આપનું બિગ ડિબેટ માં. હું છું આપની સાથે સંધ્યા, અને આજે આપણે વાત કરીશું હની ટ્રેપ ની, જે અને જેમાં ફસાયા છે સાંસદ. હવે જે ફસાવનાર મહિલા છે, હવે તે ખુદ ફસાઈ ગઈ છે અને ષડયંત્રમાં સાંસદ. આ અંગે ચર્ચા કરીશું. उनके घर पे वहां उन्होंने जबरदस्ती रेप किया। हमारी फिर आ रही है, मैं सुप्रीम कोर्ट में वकील हूँ, हमारे कई जमीन ना काम पाई है। उन्होंने क्या हो बस फिर ભાજપના સાંસદ કેસી પટેલને હની ટ્રેપમાં ફસાવનારી મહિલાને પોલીસે કોર્ટમાં રજૂ કરી અને દિલ્હી નીતિ સજારી કોર્ટે તેને 5 દિવસના પોલીસ રિમાન્ડ પર મોકલી આપી. જો કે મહિલાનું કહેવું છે કે તેના સામે લગાવાયેલા તમામ આરોપો ખોટા છે અને તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. દિલ્હી પોલીસે કલમ 164 હેઠળ નિવેદન નોંધવા નોટિસ મોકલી છે અને જે બાદ મહિલાને કોર્ટમાં રજૂ કરાઈ. મહિલા જજ સમક્ષ તેનું નિવેદન નોંધાયું અને આ મહિલા પોતે વકીલ છે. જો કે આ અગાઉ મહિલા હરિયાણાના સાંસદ પર પણ આવો જ આરોપ લગાવી ચૂકી છે. પોલીસનું માનવું છે કે આ ગેંગ નેતાઓને ફસાવી અને કરોડો રૂપિયા પચાવવાનું કામ કરે છે. આ મામલે સાંસદ કેસી પટેલ અગાઉ કહી ચૂક્યા છે કે તેમને નશીલું પીણું પીવડાવી અને આપત્તિજનક તેમના દ્રશ્યો અને ફિલ્મ ઉતારવામાં આવી છે, જે બાદ મહિલાએ 5 કરોડની ખંડણીની માંગ કરી હતી. જો કે ન્યાયિક પ્રક્રિયા પર વિશ્વાસ વ્યક્ત કરતા તેણે આશા વ્યક્ત કરી છે કે તેઓ નિર્દોષ સાબિત થશે. ये गलत आरोप है, ये गलत आरोप है, ये गलत आरोप है. इधर एक बॉय ने अपना, इधर एक बॉय ने अपना. स्पेशल कमिश्नर मुकेश मीना जी हमारे साथ हैं, हम उन्हीं से बात करते हैं. सर, जिस तरह से केसी पटेल जी ने जो एक्सटॉर्शन का केस दर्ज करवाया था, महिला को गिरफ्तार कर लिया गया, क्या मामला, क्या पूरी जानकारी खुलकर सामने आई? उस महिला को अरेस्ट किया गया है और उसके उसमें आईपीसी के जो सेक्शन है एक्सटॉर्शन के और 8 POC एक्ट, प्रिवेंशन करप्शन एक्ट के तहत मुकदमा दर्ज किया था, उसके तहत ही गिरफ्तारी हुई है. काफ़ी एविडेंस मिल गए हैं, बाकी एविडेंस भी कलेक्ट किए जा रहे हैं. मॉडल्स ऑफ एंट्री होती थी, इंसिडेंट से पहले CCTV इंस्टॉल किए जाते थे, रिकॉर्डिंग की जाती थी, रिकॉर्डिंग के बाद में ब्लैकमेलिंग की जाती थी. ब्लैकमेलिंग के जरिए MP ने जो शिकायत कराई है उसके हिसाब से कंप्लेन अरेस्ट किया है. इससे पहले भी एक मुकदमा दर्ज कराया था इस महिला ने तिलकमार पुलिस स्टेशन में, और पहले मुकदमा दर्ज कराया एक MP के खिलाफ, उसके बाद उसके चेंज कर दिया, हमने वर्जन टोटली चेंज कर दिया कि रेप का इंसिडेंट उसके साथ नहीं हुआ. तो ये पूरी की पूरी गैंग का पता करेंगे, इसके साथ कौन कौन गैंग है, प्लस एक्सटोर्शन मनी से कहाँ का इन्वेस्टमेंट किया है, सारी की सारी इसमें पूरी जाँच करेंगे और जाँच करने के बाद ही हम डिटेल में आपको बताएंगे. महिला कह रही है सर कि फंसाया जा रहा है, जो सांसद जिस पार्टी से उसके उसी तरह उस पार्टी की तरफ से जो उसे फंसाया जा रहा है. नहीं, इसमें देखें पास्ट इंटीडेंट भी देखें कि एक MP के खिलाफ अभी रिसेंटली मुकदमा दर्ज कराया सितंबर में और इमीडिएटली मुकर गए, ऐसा इंसिडेंट नहीं हुआ. तो ये सारा कंडक्ट है वो कंडक्ट ठीक नहीं है. ब्लैकमेलिंग का एक मोडस ऑपरेंडी था, एक गैंग टाइप जो काम करते थे, ये बाद में अभी जो इन्वेस्टिगेशन के दौरान उसके बाद पता चल जाए. पुलिस ये भी तहकीकात कर रही है कि इस महिला के साथ कौन कौन मिला हुआ है और कितने लोग आगे भी इसके टारगेट में लगे हुए थे. दिल्ली से कैमरा पर्सन जगदीश सुप्रीति के साथ हितेंद्र मिठलानी, ईटीवी न्यूज. જો કે હવે મહિલા ખુદ ફસાઈ ગઈ છે આ જાળમાં. અત્યારે સાંસદ પટેલનું અને આ સાથે જ આ મહિલાનું આ પહેલા શું કહેવું હતું, ગઈકાલે તેમણે શું નિવેદન આપ્યું તે સાંભળીએ. એમણે પહેલા મને અહીંયા હું કર્યો હતો ત્યારે એને ફોન કરેલો કે ભાઈ મારે તમને મળવું છે, હું એમને ઓળખતો ન હતો. એમણે કીધું હું સુપ્રીમ કોર્ટની વકીલ છું અને એ રીતે મારી ત્યાં આવેલી અને પછી એમને મારી ઘરે આવી અને હું સુપ્રીમ કોર્ટની વકીલ છું, મારે કંઈક જમીનના કામકાજ હોય તો મને કહેવું. उनके घर पे वहाँ उन्होंने जबरदस्ती रेप किया. उस टाइम पे उसकी कामवाली थी वहाँ पे, कामवाली को उसने कहीं भेज दिया, वो चली गई. फिर किसी तरीके से मतलब जबरदस्ती उसने मतलब हम छुट छुटा के वहाँ से बाहर निकले आ गए. फिर उसने फोन किया, मैंने फोन पे उसको कहा, मैंने कहा सर आपने ठीक नहीं किया, आप बहुत बड़े हो.
આખરે કોના નિવેદનમાં સત્યતા, જોકે પોલીસ તપાસ પણ ચાલી રહી છે. 5 દિવસના રિમાન્ડ પર છે આ મહિલા અને શા માટે આ રીતે સાંસદોને અને નેતાઓને ટાર્ગેટ બનાવતી હતી તે અંગે પૂછપરછ પણ ચાલી રહી છે. પરંતુ તમામ ઘટનાક્રમની વચ્ચે આપણે પણ ચર્ચા કરી રહ્યા છીએ કે શા માટે સાંસદો અથવા તો નેતાઓ શિકાર બને છે આ પ્રકારની મહિલાઓને. આ અંગે ચર્ચા કરીશું. ચર્ચામાં આપની સાથે રૂઝાન ખંભાતા જોડાયા છે, સામાજિક કાર્યકર્તા. રૂઝાન, આપનું સ્વાગત છે. ફૈઝલ વકીલી, વરિષ્ઠ પત્રકાર, આપની સાથે જોડાયા છે સુરતથી. ફૈઝલભાઈ, આપનું પણ સ્વાગત છે. અખુ શ્રીવાસ્તવ, એડિટર નવોદય ટાઈમ્સ દિલ્હીથી આપની સાથે જોડાયા છે. શ્રીવાસ્તવ જી, આપકા ભી સ્વાગત હૈ. શ્રીવાસ્તવ જી, હાલાકિ આપ દિલ્હી સે હૈ, આપસે પૂછના ચાહેંગે, એસે કેસીસ કૈસે બહાર આતે હૈ, ક્યું એસી મહિલાએ હૈ સાંસદો કો યા ફિર નેતાઓ કો ટાર્ગેટ કરતી હૈ ઇસ તરહ સે? બહુ સામાન્ય સી બાત હૈ, એસે કેસ ઇસલિયે સામને આતે હૈ ક્યોંકિ જબ ઉનકો લગતા હૈ કે સાંસદ યા કોઈ નેતા યા બડા અફસર જો બહુત પ્રભાવશાળી હોતા હૈ ઓર દિલ્હી એસી બડી જગહ મે જબ આતા હૈ, બડે સમુદ્ર મે જબ આતા હૈ, તો વો યહાં કે દાવ પેચ બહુત છોટી જગહ જબ આતા હૈ તો યહાં કે દાવ પેચ ઉતને નહીં હોતે, જબકિ જો યહાં જો દાવ પેચ કરને વાલે ખિલાડી હોતે વો સબ જાનતે હૈ. તો યે જો શોક હૈ કિસી મહિલા કે સાથ મહિલાઓ કા જો જો જિન મહિલા જૈસે આરોપ લગાયા હૈ તો વો આકર્ષણ વિપરીત જો સેક્સ કા જો આકર્ષણ હોતા હૈ વો સબકો લગતા હૈ ઓર લગ જાને કી સંભાવના હોતી હૈ, સબકો લગતા નહીં, લગ જાને કી સંભાવના હોતી હૈ. ઓર ઇસી સંભાવના મે હમારે કેડી પટેલ જી ફસ ગયે, ઉન્હોને ગલતિયાં કઈ કી હૈ, એસા નહીં કે ઉન્હોને ગલતિયાં નહીં કી. ક્યા જરૂરત થી ઉન્હોને જો હૈ એક ગેસ્ટ હાઉસ કે લિયે અપને લેટર હેડ પર ઉન મહિલા કો કે લિયે ચિઠ્ઠી લિખી? ક્યા જરૂરત થી કે ઓર જ્યાદા કરીબ બનને કી કોશિશ કી? ક્યા જરૂરત થી કે વો ગાઝિયાબાદ ઉસકે ઘર ચલે ગયે? તો અબ ઉનકો ઇસ ટ્રેપ કો સમજના ચાહિયે કે જબ સોશિયલ મીડિયા ઓર જાસૂસી કે તથાકથિત યંત્ર જિતને સર્વત્ર ઉપલબ્ધ હૈ તો એસે મે જાકર કે વો વહાં ક્યો કેમરે મે ફસ ગયે. ઓર જબ છોટી છોટી ચીજે લોગો કો બતાઈ જાતી હૈ કે આપ કેમરા જહાં પે ભી જા રહે હૈ, અગર બહોત વૈસા હી થા તો આપ મતલબ ઉતને સતર્ક હોતે, શ્રીમાન જી ઉતને સતર્ક ભી નિકલે. ઓર યે જો અબ તક કી જો હાલત સમજ મે આ રહી હૈ, જો તથાકથિત વકીલ હૈ યા જો તથાકથિત મહિલા હૈ યે બહોત તેજ હૈ અપને આપ મે. હા, ક્યોંકિ ઉસને રિકોર્ડ નિકાલા કે મેને એક વિડિયો ભી દિખાયા તા કે આગે જાતે અગર અગર મુજે ભી ટ્રેક કિયા જાય તો મે યે વિડિયો દિખા સકું. શ્રીવાસ્તવ જી, દેખિયે એસા હૈ, યે નિવેદન નહીં હૈ, યે ષડયંત્ર હૈ. અચ્છા, ઓર ષડયંત્ર ઓર નિવેદન મે બહોત અંતર હોતા હૈ. જી, તો ઉન્હોને જો ષડયંત્ર કિયા વો બહોત સોચ સમજ કે કિયા. આપ ફસને કો તૈયાર હૈ યા ફસાને કો તૈયાર હૈ? ઓર એસે મે આપ અંત મે કરતે ક્યા? અગર આપ યા તો ફિર અગર જો બહોત હી ખરાબ પરિસ્થિતિ મે પાએ જાતે હૈ તો આપ કહેતે કે સાહેબ ઇન્હોને શાદી કા ઝાંસા દિયા થા, યા આપત્તિજનક સ્થિતિ મે ઓર જ્યાદા પાએ જાતે તો કહા જાતા કે ઇન્હોને સાહેબ હમસે બહોત બડે બડે વાયદે કિયે થે, વાયદે મે હમને ફસા લિયા. મહિલા બહોત ચાલાક હૈ, ઉસને અપને તરીકે સે પૂરી કોશિશ કી, લેકિન મેરા માનના યે હૈ કે સમાજ મે સબ કુછ સંભવ હૈ, લેકિન આપકો ખાસ તોર પે અગર આપ સાંસદ હૈ, બડે અફસર હૈ, દુનિયા જિન્હોને દેખી હૈ, દેખી જાની હૈ, લોગ ઉનકો યે સમજતે હૈ કે બહોત સમજદાર હોંગે, તો ઉસકી સમજદારી કી અપેક્ષા ઇનસે કી જાતી થી, લેકિન યે સમજદારી હા વો સમજદારી નહીં દિખા પાએ હૈ. સુશાંત જી હમારે સાથ હૈ, યે સમજદારી સાંસદે બતાવા નહીં હતી. શ્રીવાસ્તવ જી પણ જે રીતે કહી રહ્યા છે કે એ એમાં જ એ ફસાઈ ગયા છે. મેં હિન્દી મેં બોલુંગી ક્યોંકી આઈ વોન્ટ દેટ દિલ્હી સર ટુ લિસન. ઓકે ઓકે સર જી, આપને બહોત અચ્છી તરહ સબ બતાયા, મેં બહોત ખુશ હું કે વો એક ટ્રેપ હૈ. ઠીક હૈ, સહી હની ટ્રેપ કા મતલબ અગર થોડા ભારત દર્શકો કે લોગ ડેફિનેશન દે દું કે હની ટ્રેપ નોર્મલી સ્પાઈ લોગ કરતે યા ઇન્ટેલિજન્સ સર્વિસ કરતી હૈ તાકી કોઈ નોલેજ જિસ તરહ યે વરિષ્ઠ નેતા ટાઈપ આદમી હો યા જો જિસે હમે ઇન્ફોર્મેશન નિકાલની હો તો લડકી ભેજતે હો ઓર લડકી ઉસકો વો કરકે ફુસલા કે યા જો વો આપ બોલ રહે હો સેક્સ કરકે જો ભી સબ કરકે વો ઉસસે સર ઇન્ફોર્મેશન નિકાલતી હૈ. ઠીક હૈ, અબ માન લો યે લડકી હૈ, ઉસકી ગેંગ મે સબ અપની જગહ સહી હૈ, ઓર યા યે જો સર એકદમ દૂધે નાઇલે હૈ વો ભી અપની જગહ સહી હૈ, લેકિન સર મુજે ઓર સબ લડકીયાં એસા કરતી હૈ તો દૂસરો કો સંભલના ચાહિયે. આપ જો બોલે વો છોટે ગાંવ સે આયે હૈ ના ફિર બડે ચકાચોર મે આ ગયે, યે ભી સહી હૈ, લેકિન આદમી કા અગર હમે ભગવાન ને હ્યુમન બીંગ બનાયા હૈ તો ખુદ કી જો મોરલ હોતી હૈ કે વો કા ગઈ કે બસ ઇસી તરહ સબ મા જો સોરી મે સ્લેંગ મારુંગી લેકિન ઇસી તરહ સબ મા જો મુંહ મારને નિકલ ગયે કિસી ને બોલા તો ભાઈ તૈયાર હો ગયે. મેરા પોઈન્ટ અભી વો હૈ, લડકી તો ઠીક હૈ અપની જગહ જો સત્ય નિકલેગા ઓર વો આગા, લેકિન એઝ અ હ્યુમન બીંગ અગર વો આદમી હૈ
एंड वो रेस है। हाँ जी जी श्रीवास्तव जी बिल्कुल सही कह रहे हैं आप, बिल्कुल सही कह रहे हैं आप। एक नैतिकता जो होती है, जो सबसे बड़ी जरूरत होती है, वो उनमें उन्होंने नहीं दिखाई। मैंने कहा ना, वो आते ही उसमें फंस गए, उस माहौल में, उस चीजों में। लेकिन ये तो इनकी तरफ से तो गलती कई तरफ है। आप इतने बड़े सांसद हैं, इतनी बड़ी पार्टी के सांसद हैं, पार्टी को आज उनकी वजह से कितना नुकसान झेलना पड़ रहा है, जवाब देने पड़ रहे हैं, और उसको उस सबको भी छोड़ दीजिए। आपका परिवार तो है, आपका समाज तो है, आपका गुजराती समाज तो है, उनको जो मर्जी में आएगा कर लेंगे, कोई देखने वाला नहीं है। ये बहुत बड़ी गलतफहमी है। आज हर जगह आलस ये है कि इसको आपको अपनी नैतिकता तो रखनी ही रखनी होगी। ये तो सर्वोच्च प्राथमिकता है। अगर इस तरीके से होने लगे अच्छा नहीं है, समाज के लिए भी अच्छा नहीं है। जी जी फैजल भाई, વલસાડ સુરત ઘણું નજીક નજીક છે, શું અપડેટ ત્યાંથી મળી રહ્યું છે આપને? સંધ્યાજી, દુઃખ સાથે મારું વતન જ આ સાંસદ કેસી પટેલના વિસ્તારનો છે, એટલે મારા વિસ્તારના સાંસદ છે. પણ એક વધારાની ઓળખ તમને ઉમેરી દઉં કે સાંસદ આ પહેલી વખતે બન્યા છે, ભૂતકાળમાં ગુજરાત રાજ્યના મંત્રી પણ રહી ચુક્યા છે, એટલે કોઈ નવા કે પહેલી વખતે ચૂંટાયા અને ચકાજોત પહેલી વખતે ગાંધીનગર રહી ચુક્યા છે, એટલે પહેલી વખત નથી. એમની વહુ ઉષાબેન પટેલ ગુજરાત વિધાનસભામાં દંડક રહી ચુક્યા છે, એટલે આખો પરિવાર જ રાજકારણ સાથે સંકળાયેલો છે, એટલે આ રાજકારણમાં જે નવા છે અને ફસાઈ ગયા એ બહુ જરા વધારે પડતું છે. આખી વાત છે કેસી પટેલ વિરુદ્ધમાં વલસાડના પણ કેટલાક સ્થાનિક અખબાર દાળ ના કાઢું કે એ હજી તપાસનો વિષય છે, પણ જે વાત છે અખુ શ્રીવાસ્તવની વાત સાથે આપણે સંમત થવાય કે આ ચકાચોનમાં પણ આજે સ્ત્રીની વાત છે, હનીક્રેફ્ટની રુઝન કે જે કહ્યા છે, હનીક્રેફ્ટ ઇટ ઇઝ અ સાધન, એ ટૂલ છે, સાધ્ય તો કંઈક બીજું છે. જેવા મહિલાનું સાધન એમણે જે રીતે કેશી પટેલને ફસાવ્યા છે એમાં ફસાયા છે, પણ એનું સાધ્ય હતું પૈસા કરાવવાનું. હનીક્રેફ્ટ આ કોઈ નવું નથી, રાજાઓની વખતે પણ હતું, ત્યારે કેટલીક માહિતી કરાવવાની છે, ક્યારેક તો હનીક્રેફ્ટના કારણે બીજાના મોત માટે પણ કેટલાક જે શોખીનો માટે આ સ્ત્રીને મોકલીને એને મોતને ઘટ ઉતારવાના બનાવો બી રાજકીય સમયમાં આપણે જોયા છે, ઇતિહાસ એનો ગવાહ છે. આ કોઈ પ્રકારે નવું નથી, સાધન એનું એ જ છે, એનું સાધ્ય બદલાતું રહ્યું છે. અત્યારે પૈસા બનાવવાનું, ક્યારેક માહિતી કરાવવાનું હતું. એટલે કેશી પટેલનું સમજાવવામાં ક્યાંક ને ક્યાંક પગ પડી ગયો હોય એવું શંકા છે. ગઈકાલે એમના જે ખુલાસા હતા એમાં પણ વધારે એમને જવાબો આપ્યા છે, એની સામે વધારે 10-15 પ્રશ્નો ઉભા થયા છે, સવાલો પણ એટલા જ ઉભા થઈ રહ્યા છે. તો શું હવે હવે જે જે તહેકીકાત છે, જે તપાસ છે, તેના દાયરામાં કોણ આવે છે? ફક્ત મહિલા જ આવે છે કે કેસી પટેલ પણ આવે છે? તો સાંસદજી હનીટ્રેપમાં ફસાયા છે, જો કે આરોપી તરીકે મહિલાની ધરપકડ પણ થઈ, 5 દિવસના રિમાન્ડ પર તેમને મુક્તિ આપવામાં આવી છે. અને પોલીસનું કહેવું છે કે ગેંગ સક્રિય છે, જે આ રીતે નેતાઓને ટ્રેપમાં લે છે અને તેમની પાસેથી રૂપિયા પડાવે છે. તો બીજો સવાલ એ થાય છે કે શા માટે નેતાઓ આ રીતે ટ્રેપમાં ફસાઈ જાય છે? રોઝાન આપની પાસે, કારણ કે પાર્ટી તરફથી પણ હવે કોઈ એક્શન લેવાની જરૂર છે, જો આ રીતે સાંસદના નિવેદનમાંથી જો સવાલ ઉભા થતા હોય તો. અત્યારે જે આપણા જે એમએલએ સાહેબે જે કહ્યું છે કે ભાઈ હું મને હની ટ્રેપ કર્યું હતું, તો મારે આમ પૂછવું છે કે જે આપણે એમને અત્યારે આટલા લેટ જાગ્યા છે, મને હની ટ્રેપ કર્યું હતું એમને એ વખતે ખબર ના પડી જયારે તમારી એમની પાસે લઈને કહ્યું કે આવી રીતે એમના જ લેટર હાઉસ લેટર પેડ પર ગેસ્ટ હાઉસ ને બધાના પરમિશન ને જે બધી ફેસિલિટીઝ અપાઈ રહી છે, દેટ મીન્સ કે એ પોતે ફસાઈ ગયા. હવે મારે એટલું જ કેવું છે કે ચલો હવે અત્યારે તેની 5 કરોડ માંગતી હશે, જે બી રીઝન છે, એટલે આ ભાઈ બહાર આવ્યા. પણ મારે એવું કેવું છે કે આ ભાઈ એ છુપાવે છે કેમ, કે ભાઈ હા મેં રિલેશન રાખ્યો હતો, એ કેમ છુપાવવા માંગે છે? દેટ મીન્સ કે એ અર્ધ સત્ય બોલે છે. મારે સમાજની શરમ નડે છે, તો ઓબ્વિયસ નડવાની છે ને, નડવાની છે. પણ અત્યારે હીરો બનવા માંગે છે. મારો અત્યારે ઝઘડો એ પોઈન્ટ નો છે કે તપેલી બેન તો ઠીક છે, એને કર્યું ને એ તો એની રીતે છે, જે સત્ય જે તપાસમાં બધું બહાર આવશે અને જે સત્ય છે બહાર આવશે, આમનું બી સત્ય બહાર નીકળવાનું છે, એમાં કોઈ ડાઉટ નથી. કારણ કે અત્યારે ધીસ ઇઝ નોટ અ વન સાઇડેડ ગેમ, ધીસ ઇઝ અ ટુ સાઇડેડ ગેમ, બંને ઇક્વલી રિસ્પોન્સિબલ છે. મારે આ કેવું છે, આપણે ખાલી અત્યારે લેડીઝની તપાસ એક તરફ ચાલી રહી છે કે મહિલાને આરોપી બનાવી છે, અને કારણ કે પહેલા મહિલાએ ફરિયાદ નોંધાવી હતી, પછી કેસી પટેલે ફરિયાદ નોંધાવી મહિલા વિરુદ્ધ, તો હવે આ તપાસ કઈ તરફ થવી? સિમ્પલ જ વાત છે ને કે બંનેને, બીજી એક વાત કીધું, બહુ સિમ્પલ વાત છે. અગર મહિલા કે છે કે મારો રેપ થયો છે, બરોબર, તો એસએસએલ માં મૂકો,
મેડિકલ માં તરત દૂધ ને પાણી નું પાણી નીકળવાનું છે ને એ બી કહી દઉં કે આનાથી, કારણ કે અત્યારે આપણી ટેકનોલોજી બહુ આગળ આવી ગઈ છે એટલે તરત બધું ખબર પડશે. અમના સેમ્પલ લઈ લો, દિયાના સેમ્પલ લઈ લો, નખ ના સેમ્પલ લઈ લો, વાલ ના સેમ્પલ લઈ લો, 36 સલાઈવાના લઈ લો, સીમેન્ટ લઈ લો, 36 સેમ્પલો લઈ લો, કઈ તો નીકળવાનું છે. પોસિબલ જ નથી ના નીકળે. જે અત્યાર સુધી કોઈ ઇન્વેસ્ટિગેશન મને મળ્યું નથી, ખબર નથી પડી કે એ લેવલ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે કે અત્યારે 2-4 મહિના છે. આમ જોઈ લે તો પોલીસ વાળા જે ક્રોસ કમ્પ્લેન થઈ લેટર એક્સેપ્ટ કરી દીધું તો ક્રોસ કમ્પ્લેન તો એ રમાઈ રહ્યું છે. અને મને એવી જજમેન્ટ છે કે આ રમાય પછી થોડા ટાઈમ પછી શું થશે કહી દઉં. કારણ કે અત્યારે જે બીજા મારી પાસે એવા ઘણા એક્ઝામ્પલ છે જેમાં મેં જોયું છે, હું હની ટ્રેપ વર્ડ યુઝ નહીં કરું, હું અલગ વર્ડ યુઝ કરીશ. હું એમ કહીશ કે ભાઈ ફસાઈ ગયા. લેડીઝ ની લાલચ થઈ ગઈ, જે પેલી મોહ માયા પાવર, જે પાવર નો નશો ચાલે છે ને, જે એટલે કહું છું કે આ લોકો પોલિટિશિયનો નો પાવર નો નશો બહુ જલ્દી ચડી જાય. અને એ જે પાવર નો નશો છે એના લીધે એમને તો કે મેરા કોઈ કુછ નહીં બિગાડ સકતા હૈ, એમાં આ પ્રોબ્લેમ આવ્યો છે. એટલે ઇમ્પોર્ટન્ટ વાસ્તવજી, શ્રીવાસ્તવજી, ક્યુંકી અબ નેતા હો, સાંસદ હો, કોઈ ભી હો, વીવીઆઈપી હો, હાઈ પ્રોફાઇલ અગર કેસ ઇસકો મારા જાય તો અબ એસે કેસ મેં આગે ક્યા હોગા? ક્યુંકી મહિલા કો તો આરોપી બના ગયા હૈ, રિમાન્ડ પર હૈ યે મહિલા. देखिए ऐसा है, एक तो मैं मुझे लगता है कि टू साइड नहीं बल्कि इसमें पूरी पूरी गलती ज्यादातर मैं जो सांसद की मानूंगा, क्योंकि सांसद इस तरीके की चीजों में फंसे कैसे, और खास तौर पे जो सबसे बड़ी चीज होती है नैतिकता, जो मैंने पहले कहा है वो होती है, इसलिए वो अपने पार्ट पे तो पूरी तरह फेल है. रही बात पार्टी की, तो पार्टी को तो इनको तत्काल अगर इनसे मुक्त होना है तो इनको सस्पेंड किया जाना चाहिए और फिर जांच करे, और तय है कि अगले 2 साल बाद जब चुनाव होंगे तो इनकी दुकान बढ़ चुकी होगी तब तक, क्योंकि कोई भी नरेंद्र मोदी या अमित शाह ऐसे लोगों को ले करके अपनी बदनामी नहीं कराएंगे, उनकी बदनामी ही सबसे बड़ी चीज है. और दूसरा, ये कैसे भी होंगे, ये घर में कैसे जा सकते हैं, मुझे तो ताज्जुब ये हो रहा है, ये गुजरात में कैसे घूमेंगे, ये कैसे अपने सांसद अपने क्षेत्र में कैसे जाएंगे. ऐसे जब आरोप आप पे लग चुके होते हैं तो आप कहीं के नहीं रहते हैं. हिंदी में एक कहावत है, धोबी का कुत्ता ना घर का ना घाट का, ये ना घर के रहे ना घाट के रहे ना राजनीति के रहे ना उस महिला के रहे. महिला ने जो किया भूली में किया, नादानी में किया, षड्यंत्र में किया, वो सब चीजें ठीक है, तो करेगी, करना चाहिए उसको. अब तक अभी तो एक ही दिन हुआ है, इनको तो निकाल बाहर कर देना चाहिए अब तक, क्योंकि मोदी जी में कोई वो नहीं है, दिक्कत नहीं है. तो ये अभी क्योंकि बहुत सारी चीजें पॉलिटिक्स में चल रही है, अभी राष्ट्रपति चुनाव होना है तो एकदम से तो निकालेंगे नहीं, लेकिन इनको सस्पेंड जरूर किया जाना चाहिए और वो शायद 1-2 दिन में आपको ये खबर मिल जाएगी. जी, मैं सहमत हूँ कि सस्पेंड होने चाहिए. अब जो हमारे वापिस दिल्ली के सर ने जो बताया, सर मेरे को खास बोलने का, कोई भी पॉलिटिकल पार्टी वो हमेशा विनेबिलिटी क्राइटेरिया देखते हैं, आप गलत करने में मत रहना क्यों निकाल देंगे, नहीं, अगर उसमें विनेबिलिटी क्राइटेरिया होगा तो उसको रखेंगे. दूसरी बात, अगर आप बोल रहे हो कि वो आदमी शर्म आएगी, वो अपने क्षेत्र में कैसा घूमेगा, अनफॉर्चुनेटली अभी होता क्या है बता दूं सर आपको, हमारे गुजरात में तो होता है, आपके दिल्ली में भी होता है मुझे पता है, कि ये जो सब भाई भाई लोग बैठ जाते हैं, भाई भाई यानी जो दूसरे भी सब उनके जो बंधु बंधु है वो लोग भी इस सब में मानते हैं कि भाई ये तो चलता है, ये तो हमारा हस्बैंड है, ये तो पावर है, उसमें क्या हो, कोई लड़की के साथ टाइम पास किया या लड़की हमारे पास आई तो हमने भी उसके साथ किया, उनकी ऐसी माइंडसेट है जिसमें उनके लिए शर्मजनक बात है जो आपके और मेरे लिए, क्योंकि हमारे में भी अलग खानदानी है, उनकी तो ये खानदानी है ही नहीं सर, इसलिए उनको कोई शर्म नहीं बोलता. फॉलो मुझे इतना आसान नहीं है, चाहे नहीं, ये इतना आसान नहीं है, और ना ही ऐसी पूरी देश की छवि है, ना ही गुजरात की, थोड़ा बहुत गुजरात को मैं भी जानता हूँ, ऐसा नहीं है, लेकिन मतलब करने से ज्यादा एक फिर सर वो तिवारी जी थे जो आपको पूरा केस बताया, फिर आखिरी में कोर्ट में डीएनए से प्रूव हुआ कि ये वो उसका बेटा है, तो फिर भी वो तो पार्टी उसने चेंज की और वो फिर बन गया, आ गया दूसरे पॉलिटिकल पार्टी में. इसलिए अब जो मैं इससे वापिस बोलती हूँ सर कि आप ये गलत करने में मत रहना. फैजल जी अंत में शू कहो, शू थे हम आ केस पची कर नहीं तो पची पड़ी कुड़ी जैसे शू थे आगे સંજય, તપાસ પોલીસ ની હાથમાં ગઈ છે એટલે કે એમાં જે કઈ થવાનું છે તે સામે આવશે. મૂળ મુદ્દો એવો છે કે શું કહેજો કે કેસી પટેલ આ મહિલાને ષડયંત્રમાં ફસાયા, એ ષડયંત્ર હતું કે જો એક મહિલા જયારે સામે આવી રહી છે મારી પર બળાત્કાર થયો છે, એ નાની ઘટના નથી. કોઈ પણ મહિલા હોય, ગમે એ ષડયંત્રકારી હોય, પણ પોતાની પર રેપ થયાની વાત જયારે જાહેરમાં આવીને કહેતી હોય એ કઈ ખૂબ નાની વાત નથી. ક્યાંક ને ક્યાંક એમાં કઈક મોટી ઘટના હોય એના પહેલા લઈ ચૂકી છે. કેસી પટેલે જેટલા જવાબો અત્યાર સુધી મીડિયાની સામે આપ્યા છે એમાં પોતે જ કેટલાક અનુસાર કેટલાક વધારે પ્રશ્નો ઉભા કરીને ગયા છે. એટલે આખી વાત
આ જેટલી નિવેદનો કેસી પટેલ ના કરેલી મહિલા ના આવ્યા એના પૂરતા સીમિત નથી, પણ પડદે કરી છે કઈ ઓર ઘણી બધી વાતો છે. મૂળ મુદ્દો એવો છે કે રૂઝાવેલ અને અશુ શ્રીવાસ્તવ જે કહી રહ્યા છે, આ કોઈ પણ એક ઘટનાને આખી સામાન્યકરણ કરી નાખવું બહુ સાચું નથી. કોઈ એક પાર્ટી માટે કે તમામ રાજકારણી માટે, કે દિલ્હીમાં રહેતા 542 સાંસદો છે, એમાંથી એક જ સાંસદ કેમ સામે આવ્યા? ઇન્ડિવિજ્યુઅલ નો છે અને ત્યાં 542 માં એક સામે ફસાયા છે કે સામે જઈને કૂદી પડ્યા છે. તપાસ નું વિષય છે, તપાસ બાદ દૂધ નું દૂધ ને પાણી નું પાણી બહાર આવશે. પરંતુ સવાલ એ છે કે ફરી ખૂબ વળી ને ન રહી જાય. મારી ઘરે આવી અને હું સુપ્રીમ કોર્ટને વખરી બધું મારે કઈ જમીન ના કામકાજ હોય મને કેવો બસ કરી સંભાળ.